हेलो फ्रेंड्स, आज आप डिस्कस करवाना है बीकॉम अंदर आवतुं चैप्टर लिवरेज, ज्यां अत्यार सुधीमां आपणे के बेसिक पॉइंट मतलब के फाइनेंशियल लिवरेज, ईपीएस, ऑपरेटिंग लिवरेज, कम्बाइंड लिवरेज, थियरिकल पार्ट्स प्लस आपणे प्रैक्टिकल क्वेश्चन लर्न कर्यो छे। आज आपणे सेकंड प्रैक्टिकल क्वेश्चन लर्न करवाना छे। स्टार्ट करिए क्वेश्चन नंबर 2। क्वेश्चन नंबर 2 डिटेल्स फॉलोइंग इज द इन्फॉर्मेशन ऑफ वी लिमिटेड। इक्विटी शेयर कैपिटल 10 is 3 lakh, 10% डिबेंचर 2 lakh, sales 100 per unit is the sale price 3000 unit, so 3000 into 100 it comes to 3 lakh. Fixed cost 50,000 rupees, variable cost 50 per unit, or say 50% like 100 is the sales value and 50 is a variable cost, so you can directly calculate the percentage. 50% rate of tax 50%. Compute requirement part: earning per shares, degree of financial leverage, operating leverage, combined leverage. EPS if 50% increase in sales, EPS if 50% decline in sales, and EPS if variable cost increase by 20%. So here in the second question you can see that the EPS and all the degree of leverage plus in different situation you have to calculate earning per share. So before finding the all details, first we have to prepare the working notes in which we write here particular and 4 columns amount. This amount column is the basic details or given details, and another 50% increase in sales, so 50% increase in sales, 50% decrease in sales, and variable cost 20% increase in variable cost. So start with the sales 3000 into 100, so 3 lakh. આપણે અહીંયા જે પહેલાં જે ડિટેલ્સ આપી છે એ ડિટેલ્સ ઉપરથી આપણે પહેલાં આપણું આ બેઝિક ટેબલ તૈયાર કરશું, પછી જેમાં જે ચેન્જ છે અકોર્ડિંગલી આપણે એમાં ચેન્જ કરશું. સો સેલ્સ, then less variable cost at the rate ₹50 per unit, so 3000 unit into 50 150 ડિડક્ટ કરીએ એટલે આપણે આવશે contribution આપણું 1,50,000 લેસ ફિક્સ કોસ્ટમાં આપણી પાસે 50,000 છે, સો 50,000 એટલે આપણે મળી જશે અર્નિંગ બિફોર ઇન્ટરેસ્ટ એન્ડ ટેક્સ EBIT 1 lakh, ડિડક્ટ ધ ઇન્ટરેસ્ટ 2 lakh, ડિબેન્ચર્સ છે 2 lakhના 10% ઇન્ટરેસ્ટ ઓન ડિબેન્ચર 2 lakh into 10% 20 આપણે ડિડક્ટ કરીએ એટલે આપણે મળી જશે અર્નિંગ બિફોર ટેક્સ 1 lakh minus 20,000 it comes to 80,000. Now tax rate is 50%, so let's tax at the rate 50%, 80,000 into 50% 40,000, so earning after tax 40,000. સો આ ડિટેલ આપણે મળી ગઈ અહીંયા જે બેઝિક ઇન્ફોર્મેશન છે એ ઉપરથી. હવે આપણે કીધું છે કે ભાઈ EPS જો 50% ઇન્ક્રીઝ થાય સેલ્સમાં, તો આપણે અહીંયા 50% ઇન્ક્રીઝ ઇન સેલ્સ છે ત્યાં ડેટા મૂકીએ. 3 lakh છે એમાં 50% એડ કરીએ તો 3 lakhના 50% 150 એટલે કે 4,50,000. પછી વેરિયેબલ કોસ્ટ અહીંયા જે 3000 યુનિટ હતા આપણા 3000માં 50% આપણે એડ કરીએ એટલે 4,500 into 50 225, or say 50% તમે ડાયરેક્ટ કરી શકો છો એટલે કન્ટ્રીબ્યુશન્સ મળી જશે. ફિક્સ કોસ્ટ રિમેન ધ સેમ, સો અર્નિંગ બિફોર ઇન્ટરેસ્ટ એન્ડ ટેક્સ EBIT 1,75,000, ઇન્ટરેસ્ટ રિમેન ધ સેમ 20,000 એટલે આપણે EBT મળી જશે 1,55,000. ટેક્સ રેટ 50% છે તો 155ના 50% 77,500 એટલે આપણો અર્નિંગ આફ્ટર ટેક્સ મળી જશે 77,500. હવે જો 50% ડિક્રીઝ ઇન સેલ્સ હોય, સેલ્સ આપણું 50% ઘટાય છે, તો એ કેસમાં 3000 યુનિટ છે, 3000માંથી 50% આપણે માઇનસ કરી નાખીએ એટલે 1500 આપણું થઈ જાય, મતલબ હાફ થઈ જાય. તો હાફ થાય એટલે 3000ના હાફ 1500 ઇન્ટુ 100 એટલે 150, અને 150ના 50% 75,000 વેરિયેબલ કોસ્ટ એટલે 75,000 કન્ટ્રીબ્યુશન્સ, લેસ ફિક્સ કોસ્ટ સેમ 50,000 એટલે 25,000 હતું અર્નિંગ બિફોર ઇન્ટરેસ્ટ એન્ડ ટેક્સ. ઇન્ટરેસ્ટ ઓન ડિબેન્ચર સેમ, અર્નિંગ બિફોર ટેક્સ 5,000, ટેક્સ 50% એટલે 2,500, તો અર્નિંગ આફ્ટર ટેક્સ 2,500. હવે આપણે જોવાનું છે 20% ઇન્ક્રીઝ ઇન વેરિયેબલ કોસ્ટ. વેરિયેબલ કોસ્ટમાં જ ઇન્ક્રીઝ થાય છે, સેલ્સમાં કોઈ ઇન્ક્રીઝ નથી થતું એટલે સેલ્સ એઝ ઇટ ઇઝ. અહીંયા 3 lakh છે તો એ 3 lakh. વેરિયેબલ કોસ્ટ અહીંયા જે 50 હતું 50માં 20% આપણે એડ કરીએ એટલે 50 into 20% એટલે 10 એટલે 60 રૂપીસ થઈ જશે, 60 પર યુનિટ. તો 60 into 3000 એટલે 1,80,000
એટલે કન્ટ્રીબ્યુશન આપણે 120 મળશે. 120માં ફિક્સ કોસ્ટ રિમેન ધ સેમ્સ, એટલે આપણે મળી જશે અર્નિંગ બિફોર ઇન્ટરેસ્ટ એન્ડ ટેક્સ 120 માઇનસ 50,000 70,000, ઇન્ટરેસ્ટ ઓન ડિબેન્ચર 20, એટલે આપણે અર્નિંગ બિફોર ટેક્સ મળી જશે 50,000, ટેક્સ રેટ 50% એટલે 25 અને અર્નિંગ આફ્ટર ટેક્સ 25,000. તો એક આપણી આ બેઝિક વર્કિંગ તૈયાર થઈ ગઈ, જેના ઉપરથી હવે આપણે 1 બાય 1 બધા કેલ્ક્યુલેશન્સ કરી શકશું. ક્લિયર? તો આપણી આ બેઝિક વર્કિંગ છે, નાના ઉપરથી આપણે બધું કેલ્ક્યુલેટ કરીએ. ફર્સ્ટ આપણે કેલ્ક્યુલેટ કરવાનું છે અર્નિંગ પર શેર. સો અર્નિંગ પર શેર કેલ્ક્યુલેશન્સ, અર્નિંગ આફ્ટર ટેક્સ ડિવાઇડ બાય નંબર ઓફ શેર્સ. તો અર્નિંગ આફ્ટર ટેક્સ એટલે આપણી પાસે 40,000 છે. 40,000 ડિવાઇડ બાય નંબર ઓફ શેર્સ 3 લાખ ડિવાઇડ બાય 10 એટલે 30,000. સો અર્નિંગ આફ્ટર ટેક્સ આપણું થઈ જશે 40,000 અને ડિવાઇડ બાય શેર્સ 30,000. 40,000 ડિવાઇડ બાય 30,000 એટલે 1.33 છે આપણું અર્નિંગ પર શેર્સ. સેકન્ડ આપણે કીધું છે ડિગ્રી ઓફ ફાઇનાન્શિયલ લિવરેજ. સો ડિગ્રી ઓફ ફાઇનાન્શિયલ લિવરેજ EBIT અપોન EBT ડાયરેક્ટલી આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ. સેકન્ડ ફોર્મ્યુલા છે પર્સન્ટેજ ચેન્જ ઇન EBIT ડિવાઇડ બાય પર્સન્ટેજ ચેન્જ ઇન EBT. તો એ પણ કરી શકો છો, પણ અહીંયા આપણી પાસે EBIT અને EBTની ડિટેલ્સ છે, તો આ જ કરી નાખીએ. અર્નિંગ બિફોર ઇન્ટરેસ્ટ એન્ડ ટેક્સ EBIT તો 1 લાખ છે અને અર્નિંગ આફ્ટર ટેક્સ 80,000 છે. સો 1 લાખ ડિવાઇડ બાય 80,000 એટલે 1.250. નાવ થર્ડ ડિગ્રી ઓફ ઓપરેટિંગ લિવરેજ કન્ટ્રીબ્યુશન અપોન EBIT. સો કન્ટ્રીબ્યુશન આપણી પાસે છે 150 અને EBT છે 80,000. EBIT 1 લાખ. તો કન્ટ્રીબ્યુશન આપણું 150 અને EBIT 1 લાખ, એટલે અહીંયા આવશે 1 લાખ 150 ડિવાઇડ બાય 1 લાખ એટલે 1.5. નાવ ફોર્થ કમ્બાઇન્ડ લિવરેજ કન્ટ્રીબ્યુશન અપોન EBT. તો કન્ટ્રીબ્યુશન 150 છે, EBT આપણું 80 છે. સો 150 ડિવાઇડ બાય 80 ઇટ કમ્સ ટુ 1.875. જો કન્ટ્રીબ્યુશન ઓફ EBT ન લખવું હોય તો અનધર ફોર્મ્યુલા પણ આપણે યુઝ કરી શકીએ છીએ. ફાઇનાન્શિયલ લિવરેજ મલ્ટીપ્લાય ઓપરેટિંગ લિવરેજ. ફાઇનાન્શિયલ લિવરેજ આપણું 1.25 ઇન્ટુ 1.5 ઇટ કમ્સ ટુ 1.875. નાવ ફિફ્થ EPS 50% ઇન્ક્રીઝ ઇન સેલ્સ. તો હવે આપણે આ 50% ઇન્ક્રીઝ ઇન સેલ્સ જોવાનું છે, જ્યાં અર્નિંગ આફ્ટર ટેક્સ 77,500 છે. તો આ 77,500 ડિવાઇડ બાય નંબર ઓફ ઇક્વિટીઝ 30,000. when 50% increase in sales EPS earning after tax divided by number of shares. So earning after tax is 77,500. Number of shares તો અહીંયા આપણે 30,000 ઓલરેડી લખેલા છે. 77,000 minus 30,000 divided by 30,000, so 2.58. Now next EPS is 50% decrease in sales. So next this is the 6 when 50% decrease in sales. EBIT divided by number of shares. અહીંયા આપણું 2,500 છે. So 2,500 divided by 30,000 0.083. Now next EPS is variable cost increased by 20% already calculated here. In that case earning after tax is 25,000. So this is a 1 2 3 4 5. This is a 5 6 and 7 when 20% increase in variable cost. 25,000 divided by 30,000 it comes to 0.833. So requirement પ્રમાણે આપણે બધું જ કેલ્ક્યુલેશન્સ અહીંયા કરી નાખ્યું છે. ઓલ ધ 7 કેલ્ક્યુલેશન્સ આર કમ્પ્લીટેડ હિયર. આ સાથે આપણો ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં નવા ક્વેશ્ચન સાથે મળીશું. થેન્ક યુ.